નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ નકોમારીશની અંદર. શું મિત્રો તમે ફ્રેશર છો અને જોબની શોધની અંદર છો, તમારે નોકરી જોઈએ છે અને એ પણ ઘરે બેઠા જોબ મેળવવી છે, તો આ વિડીયો છે ને પૂરો જોવાનું ભૂલતા નહીં મિત્રો. હવે મિત્રો ઓનલાઈન જોબ કેવી રીતે મેળવી શકાય, એ પણ ટોપ 10 કંપનીની અંદર. હવે દરેક માણસને એવું હોય છે કે મારે સારી કંપનીની અંદર નોકરી કરવી છે. ખરેખરની અંદર અત્યારની વાત કરીએ તો જે લિંકેડ છે એમાં ટોપ 10 કંપની જેવી કે ક્રેડ, અપગ્રેડ, અનએકેડમી છે, વેટફિક્સ છે, રોઝરપે, આવી જે ઓફિશિયલી વેબસાઇટ ઉપર ટોપ 10 કંપની છે એની અંદર આપણે જોબ મેળવી શકાય છે. હા, જવાબ છે હા, તમે મેળવી શકો છો મિત્રો. પણ ઘણા બધા લોકો છે એની અંદર રિઝ્યુમ મેલ કરતા હોય છે પણ એનો જવાબ મળતો નથી. હજારો લોકો હજારો રિઝ્યુમ છે એની અંદર જતા હોય છે પણ એની એવી રીતે છે તમે જોબ નથી મેળવી શકતા. આપણે અગાઉના વિડીયોની અંદર વાત કરી હતી કે રિલેવલ એક એવી પ્લેટફોર્મ છે, રિલેવલ બાય અનએકેડમી. એના થ્રુ તમે ઇન્ડિયાની ટોપ 10 કંપનીની અંદર છે જોબ મેળવી શકો છો મિત્રો. હજારો લોકોની જે સાપેક્ષે છે તમે એની અંદર જોબ મેળવી. એમાં પણ મિત્રો તમે નોર્મલ કોલેજના સ્ટુડન્ટ હો, ગ્રેજ્યુએટ થયેલા હો કે સાવ સામાન્ય કોલેજમાંથી આવતા હો તો પણ તમે ટોપ 10 કંપનીની અંદર જોબ મેળવી શકો છો. તો જવાબ છે હા, તમે મિત્રો જોબ મેળવી શકો છો. તો કેવી રીતે? તો મિત્રો રિલેવલ બાય અનએકેડમીનું એક ટેસ્ટ પ્લેટફોર્મ છે કે આની અંદર તમે જો ટેસ્ટ આપશો અને એની અંદર તમે જો પાસ આઉટ થશો તો તમે ટોપ 10 કંપનીની અંદર જોબ મેળવી શકો છો. ઘણા લોકોને એવું થતું હોય કે આ ટેસ્ટ કેવી રીતે આપવી, એનો પણ આપણે આગળ વાત કરીએ છીએ કે આ ટેસ્ટ છે તમારા જે લેપટોપ છે એની ઉપરથી તમે આરામથી આપી શકો છો. અને ઘણા બધા લોકો મિત્રો પાસ આઉટ પણ થયા છે. તમે રિલેવલના જે ટ્વિટર પ્લેટફોર્મ છે એના ઉપર જોઈ શકો છો, ઘણા બધા લોકો પાસ આઉટ પણ આ ટેસ્ટ થયા છે. અને આનું રિઝલ્ટ છે તમને ફક્ત 15 દિવસની અંદર મળી જાય છે અને સારી એવી કંપનીની અંદર તમે જોબ મેળવી શકો છો મિત્રો. તો આપણે લેપટોપની સ્ક્રીન ઉપર જઈએ કે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈએ કે કેવી રીતે આ ટેસ્ટ આપવી અને સાવ તમે ઘરે બેઠા 15 દિવસની અંદર છે જોબ મેળવી શકો છો. આની અંદર મિત્રો 5 રાઉન્ડ આવે છે. 5 રાઉન્ડની અંદર તમારે પાસ આઉટ થવું છે અને એનો 700 જેટલો સ્કોર છે તમારે કરવાનો હોય છે. તો આ સ્કોર તમે કરી લ્યો. તમારે અહીંયા રિઝ્યુમ છે એ તમારે અપલોડ કરવાનું હોય છે એક નાનો એવા વિડીયો પ્લેટફોર્મથી. એ પણ તમને કેવી રીતે કરવું એ તમને આગળના વિડીયોની અંદર પીસીના સ્ક્રીન ઉપર બતાવું. મિત્રો ટેસ્ટ આપવા માટે છે સૌપ્રથમ આપણે રિલેવલના પ્લેટફોર્મ પર આવી જશું અને આ ટેસ્ટ છે સાવ તદ્દન મફતની અંદર આપવાની છે. આમાં કોઈ પણ જાતનો છે તમારે ચાર્જ ભરવાનો નથી મિત્રો. સૌપ્રથમ છે આ તમે ટેસ્ટ છે આપવા માટે રિલેવલની ઓફિશિયલી વેબસાઇટ છે મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. ત્યારબાદ મિત્રો અહીં તમારે લોગિન કરી લેવાનું રહેશે. લોગિન કરી લેશો ત્યારબાદ તમે 3 પોપ્યુલર ટેસ્ટ છે, એ પણ એક બિઝનેસ ડેવલપમેન્ટ છે, ફ્રન્ટેન્ડ ડેવલપમેન્ટ છે અને બેકેન્ડ ડેવલપમેન્ટ છે. એમાં કોઈ પણ ટેસ્ટ છે તમે આપી શકો છો. અને આ ટેસ્ટની અંદર મિત્રો 5 રાઉન્ડ રહેશે. આ 5 રાઉન્ડ છે તમારે ક્લિયર કરવાના રહેશે. ત્યારબાદ છે મિત્રો અહીંયા તમે અલગ અલગ કંપની છે બરાબર, જે અલગ અલગ ક્રેડ કંપની છે, અનએકેડમી છે, આવા તમે કોઈ પણ કંપનીની અંદર છે તમે જોબ મેળવી શકો છો ને એ પણ તમે 15 જ દિવસની. સાથે સાથે મિત્રો અહીંયા તમે કહેવાય ને કે પ્રાઇઝ પણ જીતી શકો છો. અલગ અલગ કહેવાય ને કે તમારે સ્કોર કરવાનો રહેશે, 700 અપ સ્કોર કરવાનો રહેશે આ ટેસ્ટમાંથી. અને તમે અલગ અલગ પ્રાઇઝ છે એ પણ જીતી શકો છો. એટલે કે એની અંદર મેકબુક આવે, એપલનું વોચિસ આવે છે બરાબર. એવરી મંથ છે જે વિજેતા થતા હોય છે એને અલગ અલગ ઇનામો પણ મળવા પાત્ર થતા હોય છે. તો મિત્રો આપણે આ ટેસ્ટ દેવા માટે છે તમારે અહીંયા એક સ્લોટ બુક કરવાનો રહેશે. તો સ્લોટ છે તમે અહીંયા બતાવે છે તારીખ, એટલી તારીખોની અંદર છે સ્લોટ અવેલેબલ છે. 11 તારીખ છે, 12 ઓક્ટોબર છે, 13 ઓક્ટોબર છે. સપોઝ કે હું 14 ઓક્ટોબરના રોજ છે હું ટેસ્ટ દેવા માંગુ છું તો સિલેક્ટ ટેસ્ટ કરી ત્યારબાદ મિત્રો અહીંયા તમારે એક વિડીયો રિઝ્યુમ અપલોડ કરવાનું છે. આની અંદર વિડીયો રિઝ્યુમની અંદર શું કરવાનું છે કે અહીંયા સ્ટાર્ટ રેકોર્ડિંગ કરશો એટલે તમારો વિડીયો રિઝ્યુમ છે અહીંયા અપલોડ થઈ જશે. તો એની અંદર તમે તમારું નામ આપવાનું છે, તમારી જર્ની શું છે, તમારો કહેવાય ને કે બેકગ્રાઉન્ડ શું છે, તમારે 30 સેકન્ડથી 3 મિનિટની અંદર તમે કેટલું ભણેલા છો એ તમારે અહીંયા ખાલી આપવાનું છે. આ કોઈ કંપનીને મોકલવાનું નથી, આ રિલેવલ ને છે તમારે સેન્ડ કરવાનું છે, કોઈ બીજી કંપનીને સેન્ડ નહીં થાય. તો તમારે 3 મિનિટ સુધીનું છે એ તમે અહીંયા વિડીયો રેકોર્ડ કરશો એટલે સ્ટાર્ટ વિડીયો રેકોર્ડ થઈ જશે. અને આનું રિઝલ્ટ છે મિત્રો આ ટેસ્ટ છે એ 5 રાઉન્ડ તમારા પતી ગયા બાદ છે 15 જ દિવસની અંદર છે તમને જાણ થઈ જશે. તો વિશેષ છે તમે આવી રીતે ટેસ્ટ આપી શકો છો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો ઘરે બેઠા તમે ઇન્ડિયાની જે ટોપ 10 છે અહીંયા લિંકેડનું તમને વેબસાઇટ બતાવું છું કે આ ટોપ 10 કંપનીનું અહીંયા લિસ્ટ છે બરાબર, જે અપગ્રેડ છે, ક્રેડ છે, આવી કંપનીની અંદર મિત્રો તમે છે ઘરે બેઠા જોબ મેળવી શકો છો. તમને અહીંયા ટોપ 10 કંપનીનું અહીંયા લિસ્ટ છે. આ કંપની ની અંદર તમે જો જોબ મેળવવા માંગતા હો એ પણ મિત્રો રિલેવલના પ્લેટફોર્મ થ્રુ છે એ તમે સાવ ફ્રીની અંદર છે આ ટેસ્ટ આપી શકો છો. આમાં તમારે કોઈ પણ જાતના છે ચાર્જ ભરવાનો નથી રહેતો. તો તમે સાવ સરળતાથી છે અહીંયા તમે આપી શકો છો.